વેલકમ ટુ માય ચેનલ ફ્રેન્ડ્સ। આજે આપણે જે કુર્તી બનાવવાના છીએ એ કુર્તીને તમે જીન્સ જોડે, પ્લાઝો જોડે, લેગીસ જોડે કે પછી સેમ કલરના પેન્ટ જોડે પણ પહેરી શકો છો। તો આજે આપણે ફ્રોક સ્ટાઇલ સાઇડ સ્લિટ કુર્તીનું કટિંગ જોવાના છીએ। તો આપણે આ એક જ કાપડમાંથી પેન્ટ અને કુર્તી બંને બનાવવાનું છે। આ મેં પેન્ટનું કટિંગ કરી લીધેલું છે। अलग अलग टाइपना पेंट कटिंगना विडियो आगळ आपेला छे। कॉटन पेंटनो पण आपेलो छे अने स्ट्रेचेबल पेंटनो पण आपेलो छे। ते विडियो तमे न जोयो होय तो पहेला जोई लेजो। पेंट अने कुर्ती बंने एक ज कापडमांथी बनाववानुं होवाथी 4.5 मीटर कापड लीधेलुं छे। हवे आ पेंट एक बाजू लई लईए अने कुर्तीमां जे आपणे घेरवाळा पार्टनुं कटिंग करवानुं छे ते पहेला करी लईए। आपणे આવી રીતે બનાવવાની છે। આવી રીતે નેક આવશે। અહીંયાથી સ્લીવ આવશે અને અહીંયા નીચે ઘેર આવશે। પણ અહીંયા સુધી સાઈડમાં સ્લીટ આવશે અને અહીંયા પ્લીટ્સ લેવાની છે। પણ પ્લીટ્સ બિલકુલ ઓછી લેવાની છે, સાવ નોર્મલ લેવાની છે। તો અત્યારે આપણે આ પાર્ટનું કટિંગ કરવાનું છે। તો જે આપણી કમર હોય, કટિંગ કર્યા પછી જે કમરનો ભાગ હોય તેના કરતાં 7 થી 8 ઇંચ એક્સ્ટ્રા લેવાનું અને લેન્થ લઈએ આપણે ત્યારે આ ઉપરના પાર્ટની લેન્થ બાદ કરી અને પછી લેવાની। આમાં આપણે 28 ઇંચ લેશું પહોળાઈ અને લંબાઈ, કમરની બાદ કરી અને 31.5 આવે છે। આવા બે પીસ કટિંગ કરી લેશું। આ બંને ભાગ કટિંગ કરી લીધા છે। તમને આમાં પ્લીટ્સ વધારે કે ઓછી પસંદ હોય તો તમે તે પ્રમાણે વધઘટ કરી શકો છો। હવે આપણે આ પાર્ટનું કટિંગ કરવાનું છે। આની લંબાઈ 14.5 છે। 1 ઇંચ સિલાઈનું લઈ અને 14.5 છે પ્લસ 1 ઇંચ 15.5 થશે એટલે 15.5 કટિંગ કરીશું। હવે આપણે આ ઉપરના પાર્ટનું કટિંગ કરીશું। તેની લંબાઈ 14.5 છે। 1 ઇંચ એક્સ્ટ્રા લેશું સિલાઈનું એટલે 15.5 લઈ અને પછી બધું માર્કિંગ કરીશું। અત્યારે આપણે બેક સાઈડ કટિંગ કરવાનું છે। કોલર અને ફ્રન્ટ ઓપન કુર્તી બનાવવાની છે માટે ફ્રન્ટનો પાર્ટ પછી કટિંગ કરીશું। પહેલા આપણે બેક કટિંગ કરી લઈએ। 14.5 પ્લસ 1 ઇંચ એટલે 15.5 ઉપર માર્કિંગ કરી લેશું। બેક સાઈડ કટિંગ કરવાનું છે એટલે મેં ડબલ ફોલ્ડમાં લીધું છે। આપણે ફ્રન્ટ અલગ રાખેલું છે એટલે શોલ્ડર 15.5 છે। કોલર વાળો કુર્તી કરવાની છે એટલે શોલ્ડર 15.5 છે। તેનું હાફ કરીશું અને હાફ ઇંચ એક્સ્ટ્રા લેશું। અહીંયા પણ એટલું જ માર્કિંગ કરી લેશું। આટલું માર્કિંગ થઈ ગયા પછી અહીંયા ચેસ્ટનું માર્કિંગ કરીશું અને નીચે કમરનું માર્કિંગ કરીશું। ચેસ્ટ 35 છે, તેમાં 2 ઇંચ લૂઝિંગ એડ કરીશું એટલે 37 થશે અને તેનો ચોથો ભાગ અહીંયા લેવાનો છે અને પછી 1.5 ઇંચ એક્સ્ટ્રા ફિટિંગનું લેવાનું છે। તમે માપ જોઈને સમજી ગયા હશો કે આ બોડી માપ પરથી કટિંગ કરવાનું છે। તો બોડી માપ લઈ અને કેવી રીતે કટિંગ કરવું તેનો ડિટેલ વિડીયો આગળ આપેલો છે। હવે અહીંયા આપણે કમરનું માર્કિંગ કરીશું। કમર 31 છે, તેમાં પણ 2 ઇંચ એક્સ્ટ્રા લેશું, લૂઝિંગ છોડીશું એટલે 33 થશે અને તેનો ચોથો ભાગ લેશું અહીંયા અને 1.5 ઇંચ ફિટિંગ માટે લેશું। અહીંયા સેન્ટર આપી અને આર્મહોલ ડ્રો કરી લેશું। હવે અહીંયા નેકનો ડ્રો કરી લઈશું। બેઠેલો કોલર બનાવવાનો છે માટે નેક 3 ઇંચ લેશું। અહીંયા 3 ઇંચ ઉપર માર્કિંગ કરીશું અને નીચે 0.5 ઇંચ ડાઉન કરીશું અને શોલ્ડર પણ ડાઉન કરીશું। શોલ્ડર પણ 0.5 ઇંચ જ ડાઉન કરવાના છે અને આવી રીતે નેકનું કટિંગ કરી લેશું। હવે જે આ ડ્રો કર્યું છે તે પહેલા બધું કટિંગ કરી લેશું। હવે આ બેક પાર્ટ કટિંગ થઈ ગયા પછી હવે ફ્રન્ટ પાર્ટ કટિંગ કરીશું। આ લંબાઈ પણ તમે તમારી ચોઈસ પ્રમાણે ઓછી વધારે રાખી શકો છો। હવે ફ્રન્ટ કટિંગ કરતી વખતે ધ્યાન રાખવાનું, અહીંયા એક્સ્ટ્રા આપણે 1/2 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે અને તે નેક વાળો ભાગ છે તે ઓપન સાઈડ રાખીશું અને આ બાજુ બંધ સાઈડ છે। આ બેકમાં આપણે બંધ સાઈડ નેક બાજુ રાખ્યું હતું અને આમાં
ઓપન સાઈડ રાખવાનું. અહીંયા હાફ ઇંચ લઈ અને પહેલાં લાઈન ડ્રો કરી લઈશું. અહીંયાથી આવી રીતે લાઈન ડ્રો કરી લઈશું. આ પ્રમાણે કટિંગ કરી લઈશું. પહેલાં આટલું કટિંગ થઈ ગયા પછી ઉપરથી બેક સાઈડ બેક પાર્ટ હટાવી લઈશું. હવે ફ્રન્ટનું માર્કિંગ કરવાનું છે. ફ્રન્ટમાં આર્મહોલ પણ 1.5 ઇંચ જેટલો ડાઉન કરવાનો છે અને નેક કટિંગ કરીશું. હવે અહીંયા આટલો આર્મહોલ ડાઉન કરીશું અને બેઠેલો કોલર બનાવવાનો છે માટે નેક 4 ઇંચ લીધું છે. નેક અહીંયા ડીપ 4 ઇંચ લીધું છે અને આમ 3 ઇંચ લીધું છે. અને બોક્સ બનાવી રાઉન્ડ ડ્રો કરી અને પછી કટિંગ કરી લેવાનું. નેકના બધા જ માપ આપણે હાફ ઇંચ જે એક્સ્ટ્રા લીધું હતું તેની અંદરથી લેવાના છે. હવે સ્લીવનું કટિંગ જોઈ લઈએ. તેના માટે બેક પાર્ટમાંથી પહેલાં આપણે આર્મહોલનું મેજરમેન્ટ લઈ લઈશું. આર્મહોલ 10 છે. કટિંગ માટે કાપડને આપણે પહેલા 4 ફોલ્ડમાં વ્યવસ્થિત કરી લેવાનું છે. પહેલા 4 ફોલ્ડમાં આવી રીતે કરી લેવાનું છે. હવે સ્લીવ એલ્બો સ્લીવ બનાવવાની છે એટલે સ્લીવની લેન્થ 12.5 છે. આર્મહોલ આપણે આગળ મેજરમેન્ટ કર્યો તો 10 ઇંચ હતો અને બોટમ 11 ઇંચ છે. અહીંયા ઉપરની સાઈડ પહેલા એક લાઈન ડ્રો કરી લઈશું અને હવે અહીંયાથી આપણે મેજરમેન્ટ લેવાનું છે. લાઈન ડ્રો કરી છે ત્યારબાદ મેજરમેન્ટ લેવાનું છે. લેન્થ 12.5 ઇંચ છે એટલે ઉપર સિલાઈનું અને નીચે ફોલ્ડ કરવાનું. 1.5 ઇંચ લેવાનું એટલે 14 ઇંચ ઉપર માર્કિંગ કરવાનું. અહીંયા 14 ઇંચ ઉપર માર્કિંગ કરી અને સીધી લાઈન ડ્રો કરી લઈશું. હવે અહીંયા બોટમનું લેવાનું છે. બોટમ 11 ઇંચ છે તો તેનું હાફ 5.5 ઇંચ થશે અને 1.5 ઇંચ સિલાઈનું રાખીશું. આર્મહોલ આપણે 10 ઇંચ હતો તો તેમાંથી 1 ઇંચ માઇનસ કરી અહીંયા 9 ઇંચ ઉપર માર્કિંગ કરી અને અહીંયા પણ સીધી લાઈન ડ્રો કરી અને પહેલાં બોક્સ બનાવી લઈશું. આટલું થઈ ગયા પછી અહીંયા ઉપરથી 3.5 ઇંચ ડાઉન કરીશું. ઉપરની સાઈડથી 3.5 ઇંચ ડાઉન કરી અને ત્યાંથી 1.5 ઇંચ અંદર આવવાનું છે. અહીંયાથી આ જોઈન્ટ કરી દઈશું ને અહીંયાથી નીચે બોટમ સુધી જોઈન્ટ કરી લઈશું. આવી રીતે માર્કિંગ કરી અને અહીંયા હવે આપણે સ્લીવનો શેપ આપીશું. ફ્રેન્ડ, સ્લીવમાં તમારે આ શેપ બરોબર ન થતો હોય તો સ્લીવનો જે સ્પેશિયલ વિડીયો આપેલો છે તેમાં ખૂબ જ સરસ રીતે સમજાવેલું છે કે આ સ્લીવનો જે માછલીનો શેપ છે તે કેવી રીતે આપવો અને કેવી રીતે તેને પાર્ટ આ જે લાઈન છે તેને પાર્ટમાં ડિવાઈડ કરી અને કેવી રીતે શેપ આપવો તે ખૂબ જ સરસ રીતે સમજાવેલું છે. હવે અહીંયાથી સ્લીવ કટિંગ કરી લઈશું. અહીંયા આ પાર્ટ નથી કટિંગ કરવાના, ઉપરની લાઈન કટિંગ કરવાની છે. આટલું કટિંગ થઈ ગયા પછી સ્લીવને ઓપન કરી લેવાની છે. આવી રીતે 2 પાર્ટ લઈ અને ઓપન કરી લેવાની અને આ જે નીચેનો ડ્રો કર્યો છે તે કટિંગ કરી લેવાનો છે. આવી રીતે કટિંગ થશે. ફ્રેન્ડ્સ, કુર્તીનું લગભગ કટિંગ થઈ ગયું છે. કોલર કટિંગ શોલ્ડર જોઈન્ટ થયા પછી કરવાનું હોય છે માટે તમારે જો કોલર કટિંગ જોવું હોય તો તે મને કમેન્ટ કરો અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરો. થેન્ક યુ.